હલો હલો હલો. गिड़नक तेरे गिड़ तकता तेरे गिड़ धाती गिड़े नग धाती गिड़े नग तीन की न किड़नक तेरे गिड़ तकता तेरे गिड़ धाती गिड़े नग धाती गिड़े नग दिन गिन दा. ઓડિયો બરાબર છે, વિડીયો બરાબર છે. બીજું શું જોઈએ જીવનમાં બોલો. વ્યૂઝ જોઈએ, વ્યૂઝ. 1000 મિલિયન સબસ્ક્રાઈબર જોઈએ, બ્રાન્ડ ડીલ્સ જોઈએ, મર્સિડીઝ જોઈએ, મેન્શન જોઈએ, ઘર જોઈએ અને મા બાપ જોઈએ. આનાથી વધારે બીજું જીવનમાં શું જ જોઈએ. જેફ બેઝોસ કરતાં $10 વધારે જોઈએ, પાસ. અને આજુબાજુવાળાઓનો પ્યાર અને સંગાથ જોઈએ, બસ. ગીવ મી ઇનફ મની ભગવાન, કે પછી હું એવું કહી શકું કે મની ઇઝ અ મોમાયા. એટલું જ જોઈએ જીવનમાં, બસ. તો ભાઈઓ બહેનો અને એલજીબીટીક્યુ કમ્યુનિટીના ધેમ લોકો, આજે આપણે યુનિટ 9 ફ્રેન્ડ ફ્રોમ ધ સ્કાય કરીશું. 9મા ધોરણનું પહેલું સેમિસ્ટરનું 9મું ચેપ્ટર, ગુજરાતી મીડિયમનું, બોર્ડ આઈ થિંક જીએસસી બીજા, એનું આ નામ છે ફ્રેન્ડ ફ્રોમ ધ સ્કાય. આકાશમાંથી મિત્ર. I also had friend from the sky. He was a foreign return friend. એની પહેલા ટાસ્ક છે રિસાઇટ ધ પોયમ. ચાલો પોયમ ગઈએ. ઓહ વોટ જોય ઇટ ઇઝ. ઓહ શું ખુશી એ છે ટુ હેવ ફ્રેન્ડ્સ લાઈક યુ, જે તમારા જેવા મિત્રો છે. ફોર ગિવિંગ મી સ્ટ્રેન્થ, મને શક્તિ શિલા જીત આપવા માટે. ધ વે યુ ડુ, જેવી રીતે તમે કરો છો. ફોર લિફ્ટિંગ મી અપ, મને ઉપાડવા માટે. વેન આઈ એમ ફીલિંગ ડાઉન, જ્યારે હું નીચે ભાવના કરું છું. એન્ડ પુટિંગ અ સ્માઇલ ઓન માય ફેસ, મારા મુખડા પર સ્મિત લાવવા માટે. વેન આઈ એમ વેરિંગ અ ફ્રાઉન, એંગર, જ્યારે હું ગુસ્સો પહેરું છું. થેન્ક્સ ફોર બીઇંગ હિયર, અહીંયા રહેવા માટે તમારો આભાર. હું આવું જ કહું છું. હું સ્ટેશન પર મારે ઉતરવા જવું હોય ને અને મારી બેગ પડી હોય, પછી હું પેલો સંભાળ એને કહું ધ્યાન રાખજો ને, હું આવું છું 5 મિનિટમાં. પછી એ પણ તોય પણ ત્યાં હોય તો હું આટલી આખી પોયમ કહું છું અને છેલ્લે કહું છું થેન્ક્સ ફોર બીઇંગ હિયર કમલેશભાઈ. થેન્ક્સ ફોર બીઇંગ હિયર એન્ડ હેલ્પિંગ મી ગ્રો, મને ઉગાડવા માટે તમારો આભાર. યોર ફ્રેન્ડશિપ મીન્સ અ લોટ, તમારી ભાઈબંધીનો મતલબ બહુ જ છે. ધીસ આઈ વુડ લાઈક યુ ટુ નો, આ મને તમારે જણાવવું છે. મેરી ઈ કાર્પિયો, કેવું નામ છે. કમલાબેન, આવું નામ રાખવાનું, સિમ્પલ એન્ડ રિલેટેબલ. કમલાબેને આ સરસ કવિતા લખી છે એના ભાઈબંધ માટે. વોટ ઇઝ ધ સ્કાય બ્લુ? વાય ઇઝ ધ સ્કાય બ્લુ? આકાશ કેમ ભૂરું છે? આકાશ ભૂરું નથી ભાઈ, આકાશનો કોઈ કલર જ ના હોય, પણ એ ભૂરું દેખાય છે કેમ કે જે પ્રકાશ પડે છે સૂર્યનો, એ આકાશમાં જે હ્યુમિડિટીના પાર્ટિકલ્સ છે, શું કહેવાય એને, હા, તો એના લીધે લાઇટ ડિફ્રેક્ટ થાય છે, પ્રિઝમ ઇફેક્ટ આવે છે. અને એના લીધે આપણને ભૂરો કલર આપણી આંખોને પરસીવ થાય છે કે આકાશ ભૂરું છે, પણ આકાશ એકચ્યુઅલી ભૂરા કલરનું નથી. આ શું કહે છે? લાઇટ ઇઝ મેડ અપ ઓફ, આ મારું કનાઓ લેડગે છે, મારું નોલેજ છે.
કેમ કે મેં બીએસસી ફિઝિક્સ કરેલું છે એટલા માટે. પણ આ શું કહે છે, લાઇટ ઇઝ મેડ અપ ઓફ ડિફરન્ટ 8 કલર્સ દેટ વી કેન સી સેપરેટલી વેન વી લુક એટ અ રેઇનબો. 8 કલર્સ કદી થઈ ગયા? હમણાં તો 7 જ હતા ને. જાની વાલી પીનારા 7 કલર. જાંબલી, નીલો, વાદળી, લીલો, જાની વાલી, પીળો, નારંગી અને રાતો. 7 કલર થાય. 8 કલર કદી લાવ્યો આ? સફેદને 8મો કલર ના કહેવાય ભાઈ. આ 7 કલર ભેગા થાય ને તો સફેદ કલર બને. સો આ જેણે લખ્યું છે એણે એની ઘરનો એક કલર ઉમેરી દીધો છે. એલજીબીટી વાળામાં 7 જ કલર છે ભાઈ, 8 નહીં. That we can see separately when we look at a rainbow. અચ્છા. Some of these colors travel through air and dust quite easily. Some of these colors travel ના કરે ભાઈ, લાઇટ ટ્રાવેલ કરે અને એનું ડિફ્રેક્શન થાય, એનું વિભાજન થાય અને એમાં અલગ અલગ એની જે ફ્રીક્વન્સી હોય, ફ્રીક્વન્સીને ગુજરાતીમાં શું કહેવાય? વેવલેન્થ ને તરંગ લંબાઈ કહેવાય. ફ્રીક્વન્સીને શું કહેવાય? ફ્રીક્વન્સી જ કહેવાય, એવી શું કહેવાય? અલા આવતું તું યાર, ફ્રીક્વન્સીને શું કહેવાય? હોલી શિટ, આઈ ફોરગોટ. હશે. હા, તો ફ્રીક્વન્સી દરેક કલરની, લાઇટના 7 કલરની ફ્રીક્વન્સી અલગ અલગ હોય. રાતો જે કલર હોય ને, લાલ કલર, એની ફ્રીક્વન્સી સૌથી વધારે હોય. એટલે એ જેટલું એ સ્પીડમાં, એ વધારે સ્પીડમાં ટ્રાવેલ કરે ઇન શોર્ટ. પછીના જેટલા બધા કલર છે ને એ બધા ધીમે ધીમે લબાડ થતા જાય. એટલે ધીમે ધીમે રાતો કલર એકદમ ફાસ્ટ હોય, પછી બધા લબાડ કલર થતા જાય. એટલે રાતો પહેલાં દેખાય, પછી ધીમે ધીમે બીજા બધા દેખાય, એવું બધું વોટેવર. હું નથી 100% કરેક્ટ. Some of these colors travel through air and dust quite easily, but blue light gets bounced around by molecules of air. કેમ કે નીલો, જાની વાલી, હા નીલો સૌથી નીચે આવે, જાની વાલી પીનારા, તો રા સૌથી ઉપર આવે, રફતાર રા. અને એની સૌથી નીચે આવે જાની, તો નીલો. એટલે એટલે નીલો ઢીલો હોય, ઢીલો કલર માનલો. So when you look up at the sky, you are really seeing miles and miles of blue light in the air. The sea appears to be blue because it reflects the sky. કેમ કે પાણીનો કલર ના હોય. બરાબર છે. પાઠ ચાલુ કરીએ. પાઠ વાંચન. રીડ ની હડી. It was a cool windy evening. એ એક ઠંડી હવાકેદાર સાંજ હતી. There was sudden creaks as little branches of tree broken in the strong breeze and fell. છે યાર આ બધું, આટલી બધી. વાહ દોસ્તો, અતુલ બેકરીના માખણિયા બિસ્કિટ ખાવાના. હું અરે અહીંયા પછી ભગવાન મળે ના મળે, ઇટ ડઝન્ટ મેટર. અતુલ બેકરી વડોદરામાં છે. There was sudden creaks as little branches. એટલે એટલી બધી હવાથી કે નાની નાની ડાળીઓ તૂટીને પડી ગઈ. આગળ. રેશમા was sitting in the balcony of their flat on the first floor. ત્યાંથી તો કૂદાય નહીં if you are depressed. Reshma was sitting on the balcony of their flat on the first floor. અચ્છા. She was watching children playing in the park. શું કરું એનું? The children did not mind the strong breeze or the yellow leaves of neem tree falling on their heads. હમણાં માઇન્ડ નથી કરતા, અત્યારે ખાલી પાંદડા જ પડે છે. ઝાડ પડશે ને
ત્યારે માઇન્ડ કરશે. They were all enjoying their ball game. એ લોકો બધા એમની ગોટા રમતમાં ખુશ હતા. રેશમા, come inside. રેશમા, અંદર આવ. Called her mother from inside the house. It is cool. It is too cool and windy. You might catch a cold. એ બહુ જ ઠંડુ અને હવાકેદાર છે. તું કદાચ ઠંડી પકડી લઈશ. 5 minutes more, મમ્મી. હું છી કરતા કરતા આવું જ કરું. બહાર ખખડાવે ને 5 minutes more, મમ્મી. રેશમા was also enjoying the game from the distance. Reshma loved to watch children shouting in excitement. Hey, Reshma, don't be PW file. Reshma could not play. કેમ લે? અરે યાર, she could just sit in her wheelchair. હા, કોઈ વ્યક્તિની મજાક ઉડાવો ને પછી ખબર પડે 2 વાક્ય પછી કે આ તો ડિસેબલ છે યાર. એટલે પછી ગિલ્ટી ફીલ થાય કે વધારે મજાક કેમ ના ઉડાય. She could just sit in her wheelchair and watch the life outside from her balcony. She was 14 years old and a spastic. Spastic શું હોય? ઓકે, લખ્યું છે મારા મજા માટે. A spastic is a person who has no control over his or her hands and legs from birth. હાથ અને પગ પર કંટ્રોલ ના હોય એવા લોકોને સ્પાસ્ટિક કહેવાય છે. રેશમા could not walk or even button up her shirt. આ બેને શું કમ્પેરિઝન છે ભાઈ? સમજી ગયા? હાથ નથી ચાલતા ને પગ નથી ચાલતા એવું કે ને. or even button up her shirt ગંદો. but she could crawl and ભાઈ આ બધું બહુ ક્રીપી છે. ગોસ્ટ સ્ટોરીઝ છે ને નેટફ્લિક્સમાં એમાં આવી જ વાર્તા છે. she could crawl and had learned to use a spoon to eat. પણ એ ક્રોલ કેમ કરવા દે છે કોઈ? Crawl and had learned to use a spoon to eat and to handle her wheelchair. She went to a special learning center. She was given speech therapy there. She also learned some subjects and some exercises. Okay. Rishma felt very lonely. Okay. She had no friends. All the neighboring children were busy with their own schools and games. આવું ના ચાલે યાર. રેશમાએ ઓનલાઈન રમવું જોઈએ બધું, પોકર ને એવું બધું. Reshma's favorite pastime was to watch the children playing in the street or the park. Got it. એ એમને જોઈને એવું મિસ કરે છે કે જો હું પણ સાજી હોત તો હું આ લોકોને જેમ રમી શકત. આઈ થિંક એવું કહેવા માગે છે કવિ. અતુલના માખણિયા બિસ્કિટ ભાઈ. અતુલના માખણિયા બિસ્કિટ આર જસ્ટ લાઈક ધી સ્ટોરી. ઇમોશનલ. ઇટ મેક્સ મી ઇમોશનલ. Reshma's favorite pastime was to watch the children playing in the street or the park. ગળામાં ફસાઈ ગયું. Now the wind became stronger and the light became dim. હવે હવા કઠણ બની અને પ્રકાશ ધીમો પડ્યો. વાહ! But the children went on with their game. એ લોકો ઝાડ પડવાની જ રાહ જોવે છે એમના પર, પછી ઘરે જશે કે ડાયરેક્ટ. Went on with their game. They were kicking a big red ball. એ લોકો મોટા લાલ દડાને લાત મારતા હતા. And jumping with the movement of the ball. અને દડાની ગતિ પ્રમાણે કૂદકા મારતા હતા. Suddenly, અચાનક, there was another ball among the players. Ooh.
બચ્ચાઓમાંથી કોઈ એકનું દડું પડી ગયું, નાનું નાનું ગોટું. Suddenly there was another ball among the players, a brown one. ઇન્ડિયન અને આપણે તો દેશીઓનો બ્રાઉન જોઈને લ્યા. The girl started screaming. એ દડો છે જેની હું વાત કરું છું. The girl started screaming. દડો પડી ગયો, દડો પડી ગયો. And the boys shouted at the top of their voices. આ જ છે, આ જ છે ભાઈ. A brave boy bent down and touched the new ball. ઓ ભાઈ, હા સાચે બ્રેવ છે, હું તો ના આડુલા. Brave boy bent down and touched the new ball. It suddenly flapped its wings and flew up. ઓ ભાઈ, આ શક્તિ છે મારા ગોટાઓમાં, મને ખબર નથી. ટ્રાય કરવો પડશે મારા ભાઈ પર. It suddenly flapped its wings and flew up. Before Reshma could understand anything, the new ball landed in her lap. Oh bhai. Huh? Children waved at Reshma and continued with the game. અલ્યા છોકરાઓ, તમારું ગોટું મિસિંગ છે ને ગેમ નહીં પડી છે. રેશમા, it's too much. Now come inside. રેશમા, બહુ થયું, હવે અંદર આવ. Shouted her mother and came out in the balcony to take her daughter in the room. But she saw some movement in Reshma's lap. That is a goto. And heard faint creaks. What is this? She cried. રડવાનું શું છે? I don't know, mummy. It has just arrived. હજુ હમણાં જ આવ્યું છે. ચા પાણીનું તો પૂછો. કોણ છે, કોણ છે? મગજનો અઠ્ઠો કરો છો મમ્મી. રેશમા વોઝ પઝલ્ડ. રેશમા ગુથ્થીમાં સુલઝાઈ ગઈ, ઉલઝાઈ ગઈ. ઇટ કેમ ફ્રોમ ધ સ્કાય. આ ટોપી આકાશમાંથી થોડી આવ્યું છે, સામે પડ્યું હતું નીચે જમીન પર. બ્રાઉન બોલ ઉડવા માંડ્યો, નહીં તારે ખોળામાં ગયો. આકાશમાં થોડું આવ્યો છે, બધું આકાશમાંથી જ આવ્યું છે. ભગવાને આમ આકાશમાં જુઓ. ટોપા. It came from the sky. મને વાંચતા જ નહીં આવડતું. She showed the root of the ball with her frightened eyes. The root of the ball? એટલે કયા રૂટે આવ્યો છે એવું? આ ગેંડા સર્કલથી જમણી બાજુ વળો એટલે આવી જાય દડો. મમ્મી pushed the wheelchair into the room. Hey, push the wheelchair શું છે પાછું? ધીમે ધીમે લઈ જા. છોકરી પડી જશે તો શું કરીશ તું? Now they saw a scared bird with a big bill. અચાનક શું છે આ બધું? Now they saw a scared bird with a big bill. કઈથી કઈ જાય સ્ટોરી? From Salim Ali's book Indian Birds, they found out that it was a duck. એ વખતે ચોપડી લેવા ગઈ. ગૂગલ લેન્સ નહોતા. From Salim Ali's book Indian Bird. અને ટોપા બતક જોવા માટે ચોપડી જોવી પડે. બતક નહીં ઓળખ્યું? સ્કૂલ નહીં જતી ક્યાં? From Salim Ali's book Indian Birds, they found out that it was a duck. A shelter duck. Its beak was broad like a shovel. અચ્છા. It had bright blue. બતકનું ડિસ્ક્રિપ્શન આપે છે યાર. It had bright blue, white and brown feathers. At the moment it looked exhausted. આ કાંકરિયામાં તમે બોટિંગ કરવા જાઓ ને તારે દેખાય લે. નહીં જોયું કોઈ દાડો? At the moment it looked exhausted. એને એનર્જી ડ્રિંક આપ એટલે બતકમાંથી બતકો બની જશે. A shoveler is not a native Indian bird. આ બધું જ લખેલું ચોપડી. But it migrates from the cold regions of Russia. ભાઈ રશિયાથી અહીંયા આવ્યું. Reverse immigration. કહું છું, it has started. The bird must have lost its way due to strong wind.
બધું સ્ટ્રોંગ વિન્ડનો જ વાંક છે. In its effort to join the flock, it got exhausted and fell in the park like a ball. બ્રાઉન બોલ પહેલા આટલું બધું કીધું. અલા આ લોકો બીકેલ છે. ખબર નહીં પડતી. હાઉ કેન યુ બ્રાઉન બોલ અને બતકમાં ખબર નહીં પડતી. પછી કહે છે બ્રાઉન બોલ ઉડવા માંડ્યો અને મારા ખોળામાં બેઠો. ભાઈ બુદ્ધિના બાઠિયાઓ છે બધા. It got exhausted and fell in the park like a ball. હું એવું ઈચ્છું છું કે આના ખોળામાં પીપીને છીચી કરે આ બતક. જેને બતક ઓળખતા ના આવડતું હોય એ તો ડિઝર્વ કરે છે કે એના ખોળામાં આજે કર્મકાંડ ક્રિયાવિધિ થઈ જ જાય. રેશમા's mother tried to pick it up, but it suddenly bit her hand. બરાબર છે. બટકું ભરો. Ouch, she cried. બટકું બધે ખાઈ જવાનું, હાથ જ ખાઈ જા. The duck fluttered to the floor. It huddled in a corner of the room. All through the evening, Reshma and her mother tried to feed the duck. વાહ, પહેલા એને એ કરે છે, હવે ફીડ કરે છે. They put breadcrumbs. અલા બ્રેડ ના ખવડાવેલા પક્ષીને, એમાં કાર્બોહાઈડ્રેટ હોય, મરી જાય પેલું. They put breadcrumbs, nuts, fruits અને શીરો ગરમ ગરમ શીરો ગરમ ગરમ શીરો. They put breadcrumbs, nuts, fruits and grains in front of it. But it did not touch any of them. એકવાર જોઈ લે સ્ટ્રીમ બરાબર ચાલે છે કે નહીં. ચાલે છે અને મારા 10,000 વ્યૂઝ છે. સો ગાઈઝ, અલા OBS કઈ ખોલ્યો, PDF. But it did not touch any of them. કઈથી ખાય યાર, એને તમારી ઓંગળી ખાવી છે. મમ્મી, let's give him some rice and milk, suggested Reshma. દૂધ પૌવા આપી દો હવે ડાયરેક્ટ. હર મધર મિક્સ્ડ, એવું નહીં કે પેલા NGO ફોન કરશે કે ભાઈ બતક મળી છે લઈ જાઓ. હર મધર મિક્સ્ડ બોઇલ્ડ રાઈસ, milk and sugar. She fed the bird with an ink filler. Oh, the shoveler liked it. Like કર્યું shoveler. His eyes brightened and he started fluttering his wings, but he could not fly. I know what his name is. It's Mitra, a friend. આ વાત પર એક માખણિયું બિસ્કિટ તો બને જ છે ભાઈ. East or west, Atul Bakery is the best because it is in south. બતકનું નામ મિત્ર પાડી દીધું. હું બતક હોઉં તો પહેલાં બધું દૂધ પી જાઉં, બધું ખાવાનું ખાઈ લઉં, પછી પેલા લોકોને બટકા ભરું, પછી ઉડી જાઉં. મારું નામ મિત્ર કેમ રાખવું? Reshma said, it is Mitra, a friend. They took a basket and put some grass into it. It was Mitra's bed. હજુ સુધી એવું નહીં કે પ્રાણી બચાવો સંસ્થામાં ફોન કર્યો. ના, અમને બધું આવડે. શું ખવડાવવું એ પણ અમને બધું આવડે. It was Mitra's bed. Reshma kept the basket with her and slept peacefully.
When she woke up, she looked at the basket. It was empty. Reshma cried loudly. Mitra, Mitra, where are you? Mitra gayo. Her mummy and papa searched in the house and it because she cannot. Her mummy and papa searched in the house and at last found him near the water tub in the bathroom. At around 7:30 આનો જો કોઈ ટ્રેજિક એન્ડ આવે ને મિત્ર મરી ગયો ને તો હું મારીશ આ લોકોને. મને હેપી એન્ડિંગ જોઈએ અહીંયાથી. At around 7:30 the doorbell rang. બરાબર. Reshma was feeding breakfast to the duck. Mummy opened the door. Reshma was happily surprised to see a group of children in uniform. Auntie, can we see the bird? They said. Mummy took them to Reshma's wheelchair. વારે વારે રેશમાની વ્હીલચેર ક્યાં શું જરૂર છે? આ વાક્યનો મતલબ એનો એ જ રહે જો એવું લખત મમ્મી ટુક ધેમ ટુ રેશમા પતી ગયું. અથવા મમ્મી ટુક ધેમ ટુ રેશમાસ વ્હીલચેર સેમ મિનિંગ. પણ ના, આ લોકોને વારે વારે આપણને ફીલ કરાવું છે કે આ અપાહિત છે તો ફીલ સિમ્પથી. મને નથી યાદ કરવું કે વ્હીલચેરમાં છે. હું એને રેશમાની રીતે જ જોઉં છું. પણ આ લેખક જ ગેલ ફાડ્યો છે. Mummy took them to Reshma's wheelchair. The children greeted Reshma with fresh smiles. તાજી મુસ્કાન. મુંબઈમાં છે હાજી મસ્તાન અને અહીંયા છે તાજી મુસ્કાન. Ha ha ha. They were thrilled to see the bird in Reshma's lap. He's Mitra, Reshma introduced the new friend. How lovely, they said. They helped Reshma to hold the bird while Reshma ઝીરો વ્યૂઝ હોય ને સ્ટ્રીમમાં પછી બગાસા આવે. How lovely, they said. They helped Reshma to hold the bird while Reshma fed him with an ink filler. They had to leave soon to catch the school bus. ના, મિત્ર પર બેસી જાઓ. બધા મિત્ર છોડી આવશે તમને સ્કૂલ પર. We will be back in afternoon, Reshma. Oh sure, do come. We'll play with Mitra. He's so loving. એ બહુ પ્યારો છે, said Bansi. Bansi, નવું character introduce થયું છે. We will make him strong, said Kanu. It is difficult to make new friends for Mitra because he is lame. લેમ કહી દીધો. બિચાર બતકને લેમ કહી દીધો. અનિતા એક જ ચટાકી પડશે ને અનિતા તને. કેટલો લાંબો પાઠ છે યાર. After this incident, the neighboring children became very friendly with Reshma. બોલો, દેખ એટલે બતક આવી એટલે કોઈને રેશમાં વ્હીલચેરમાં છે એ જોઈને સિમ્પથી નહોતી થતી. બતક આવ્યું એટલે જુઓ છો, આ સમાજનું આ પ્રતિબિંબ છે. મતલબી છે બધા, નાના છોકરાથી માંડી અને ડોહાઓ, એવરીબડી ઇઝ ફકિંગ મતલબી. પોતાનો સ્વાર્થ નીકળે એટલે After this incident, the neighboring children became very friendly with Reshma. They could realize that Reshma must have felt bad because they did not play with Reshma. Next day, the children came in the evening. Anju had a thick book with her. Anju પાસે જાડી ચોપડી હતી. See, we can read all about ducks in this book. અરે પેલી ભાઈ છે સલીમ અલીની book યાર. We want to make Mitra very strong. He should be able to fly. Mitra must have come here from 100 kilometers. બતક એટલું બધું ઉડેલા? Reshma said.
ગુજરાતની બતક હોય ને તો એ કાંકરિયાથી સુરસાગર જ જાય, બીજે કશે ના જાય. રેશમા સેટ નોટ હંડ્રેડ થાઉઝન્ડ. અચ્છા એટલે હજારો કિલોમીટર. કરેક્ટેડ અંજુ. ડોબી અંજુ. And he must fly back thousands of kilometers to his home again. હવે મને ખબર ને તો ફ્લાઇટમાં મોકલે ને હવે. બસ સ્ટ્રોંગ વિન્ડ છે તો બતક ભૂલું પડી ગયું તો. યસ વી વિલ મેક હિમ વેરી સ્ટ્રોંગ. રેશમા વોઝ. રેશમા વોઝ ડિલાઇટેડ. આ સ્ટોરી બોરિંગ છે યાર. યસ વિલ મેક હિમ. આ બધું બહુ સ્ટ્રેટ ફોરવર્ડ છે યાર, કઈ એમ મસાલો નથી. બસ પતી ગયો હેડો ફટાફટ. We will make him very strong, Reshma was delighted. For the next 10 days, Mitra was treated like a royal guest. 10 દિવસ સુધી મિત્રને આ લોકોએ એ કર્યું છે. Everyone brought something for him. કોઈ એનજીઓનો નંબર લઈ આવો એની માટે, મોકલી દો એને પાછું. Everyone brought something for him. The book was their kitchen guide for Mitra. They all caressed and played with him. Mummy had never seen Reshma so happy and hopeful. એટલે ગલુડિયું લઈ આલ્યો હશે એન્ડમાં. Finally, the day of departure for their dearest friend arrived. Mitra will take off, literally. Reshma's father took all the children and duck to a nearby lake and drowned them. Reshmano bapo. The children lifted Mitra from Reshma's lap. હજુ રેશમા લેપમાં ચોંટી ગયું છે ગુંદરથી. The children lifted Mitra from Reshma's lap and gently put him in the water. ભીનું થઈ જશે તો ઉડશે કેમનું? ડુફાઓ. It slowly started swimming. It shoveled the water. પાણીના રસ્તે જશે રશિયા. It slowly started swimming. It shoveled the water with his broad beak. અચ્છા ચાંચથી એ કરે છે. Children were happy to see the happiness of their friends. Suddenly Mitra disappeared. All stood worried, looking for him with wide eyes. And Mitra popped up from water. નાગદેવતાની જેમ. Popped up from water with a small fish in his beak. વાહ વાહ ભાઈ વાહ. પહેલા આ આપવાનું હતું. એને માછલી ખાવી હતી મિત્રને. તમે બધા એને ફ્રૂટ ને નટ ને બધું લસણ જેવું આપ્યું. બિચારો મિત્ર સેટિંગ પાડી દીધું એણે, પણ જતા વહેતા જ પાર્ટી શિકારે લાગી ગઈ. Small fish in his beak. Yay! All cried and jumped with joy. And they all fell in the water. પડો નહીં યાર, મજા આવે. He has learnt it again. Children stood that for a long time watching Mitra. Justice for that fish. Justice for the ship. For the fish. The next day, अगले दिन, Big Boss के घर में Reshma went into the balcony again to watch the children playing in the park. એટલે એને કોઈ પ્લે સ્ટેશન લઈ આલો. Playing to balcony to watch children playing in the park. But there was no one. કઈ ગયા બધા? Suddenly the doorbell rang and all the children marched into the room. That is sweet. Auntie, please send Reshma to play with us in the park. They said. We will take her and bring her back safely in her wheelchair. કેટલી બધી વાર વ્હીલચેર કીવર્ડ છે આનો. ગૂગલ પર એવા કીવર્ડ હોય એને સર્ચ કરો ને તો વધારે રિઝલ્ટ આવે. આનો રેશમાનો કીવર્ડ છે વ્હીલચેર. વારે વારે કહેવાની જરૂર છે વ્હીલચેર વ્હીલચેર એવું. અક્ષય કુમારના પિક્ચર જેવું છે. વારે વારે દેશભક્તિનો મેસેજ ઠોક્યા કરે તમારા માથા પર. With the help of friendly hands, Reshma was taken down the stairs to the park. એટલે ઊભી થઈ શકે છે. Whatever. From the balcony, Mummy looked at the broad smile on her daughter's face, brightened by the setting sun.
Ah, ha, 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 ha. Reshma never had a reason to feel lonely again. બધું ઘીના ઠામાં ઘી પડી ગયું લા. લા યાર આ તો બહુ પોઝિટિવ વાર્તા હતી યાર, મજા જ નહીં. કંઈક આમ બકચોદી થવી જોઈએ યાર. આ બધું શું છે? બહુ હેપી ફિલિંગ વાળું ના મજા આવે. ઇકોલોજી ફોર પીસ. વાંચવાનું છે ભાઈ. યુનિટ 10 ઇકોલોજી ફોર પીસ. નેક્સ્ટ ટાઈમ આપણે આ વાંચીશું. ઓકે મિત્રો, બાય બાય ડિયર પીપલ્સ. યુ હેવ અ ગ્રેટ ડે એન્ડ હેવ અ ગ્રેટ ફન મેન. આ ડિસ્કવરિંગ દિવસ છે, એને મને હલો કીધું છે ભાઈ. ડિસ્કવરિંગ દિવસ બહુ જ સારું કામ કરે છે. એ લોકો 2 જણા છે અને બધે ફરે છે અને બધા રેસ્ટોરન્ટમાં ખાય છે, એનો વ્લોગ ઉતારે છે અને એ લોકો બહુ જ સારું કામ કરે છે. અને એ લોકો મારા મમ્મી પપ્પા પણ છે, તો સપોર્ટ કરો યાર, બરાબર. બીજું કંઈ નહીં, જો બાકી બધું જ છે ભગવાનનું આપેલું. ખાલી 5,000 કરોડની સંપત્તિ નથી, સમજો જરા. એટલે મને ફેમસ બનાવવામાં તમે ભાગ ભજો, તો એક બ્રાહ્મણને તમે ફેમસ બનાવશો, તમને પુણ્ય મળશે, બરાબર. બીજું તો હું શું કહું, એન્ડ સ્ટ્રીમ બટન દબાઈ દઈશ. બાય બાય.